નમસ્તે, અમે શ્રી મહિયારી કન્યા શાળા ધોરણ 8 માં અભ્યાસ કરીએ છીએ. મારું નામ જેઠવા પ્રીતિ છે. મારું નામ સ્તુતિ રાધિકા છે. અમારી કૃતિનું નામ કૃત્રિમ ખાતર તથા કુદરતી ખાતર તફાવત છે, જેનો સમાવેશ વિભાગે ઇકો ફ્રેન્ડલી સામગ્રીમાં થાય છે. રીત: અમે એક બોક્સને લંબચોરસ કાપી તેમાં ભીની તથા સેન્દ્રિય પદાર્થો વાળી માટી નાખી અને તેના બે ભાગ પાડ્યા. એક તરફ કૃત્રિમ ખાતર તથા બીજી તરફ કુદરતી ખાતર નાખ્યું અને તેમાં મેથીના થોડા બીજ નાખ્યા. થોડા દિવસો પછી અમે અવલોકન કર્યું ત્યારે કૃત્રિમ ખાતરના છોડોમાં બમણો વિકાસ થયો હતો, પણ કુદરતી ખાતરના છોડમાં કાંઈ વિકાસ દેખાતો ન હતો. જ્યારે અમે 15-16 દિવસ પછી અવલોકન કર્યું ત્યારે કૃત્રિમ ખાતરના છોડોમાં કાંઈ ફૂલો આવ્યા ન હતા અને તેમાં પહેલાથી વધારે વિકાસ પણ થયો ન હતો. અને જ્યારે કૃત્રિમ ખાતરમાં જોયું ત્યારે કુદરતી ખાતરમાં જોયું ત્યારે તેમાં ફૂલો આવી ગયા હતા. તેથી આપણે કૃત્રિમ ખાતરની જગ્યાએ કુદરતી ખાતરનો ઉપયોગ વધારવો જોઈએ. સતત પાકને ઓગાળવાથી જમીનમાં રહેલા પોષક તત્વો ઓછા પડી જાય છે. આ સ્થિતિને પૂરી કરવા માટે ખેડૂત ખેતરમાં કુદરતી ખાતરનો ઉપયોગ કરે છે. કુદરતી ખાતર એ કાર્બનિક પદાર્થ છે જે પ્રાણીઓના મળમૂત્ર અને વનસ્પતિના અવશેષોમાંથી પ્રાપ્ત થાય છે. ખેડૂત એક ખાડામાં પ્રાણીઓના મળમૂત્ર અને વનસ્પતિના અવશેષો એકઠા કરે છે અને તેને વિઘટિત થવા છોડી દેવામાં આવે છે. જ્યારે તે વિઘટિત થઈ જાય છે ત્યારે ત્યારે ખેતરમાં ખાતર તરીકે ઉપયોગ કરવા પૂર્ણ તૈયાર થાય છે. કુદરતી ખાતરના ફાયદા: કુદરતી ખાતર લાંબા સમય સુધી ટકી રહેવાથી તે વારંવાર નાખવું પડતું નથી અને તે જમીનની જળધારણ ક્ષમતા અને બંધારણ સુધારે છે. જ્યારે કુદરતી ખાતર વારંવાર નાખવું પડે છે કુદરતી ખાતર પાણીમાં સહેલાઈથી ધોવાઈ જતું નથી. કુદરતી ખાતર નાખવાથી જમીન છિંદ્રાળુ બને છે, તેથી વાયુની અવર જવર સરળતાથી થાય છે. તેથી આપણે કુદરતી ખાતર નાખવું જોઈએ અને કૃત્રિમ ખાતરનો બહિષ્કાર કરવો જોઈએ. કૃત્રિમ ખાતર એવા રસાયણો જેમાં વિશેષ પોષક તત્વો સમૃદ્ધ હોય છે. કૃત્રિમ ખાતર એક અકાર્બનિક પદાર્થ છે જેમાં વૃક્ષને ઉપયોગી કોઈ જ પોષક દ્રવ્યો હોતા નથી અને જેમાં છોડને ઉપયોગી ઘણા સેન્દ્રિય પદાર્થો હોય છે, જેમ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ વગેરે. કૃત્રિમ ખાતરને છાંટવાથી વધારે પડતા ઉપયોગથી જમીનની જળધારણ ક્ષમતામાં ઘટાડો થાય છે તથા તે જમીનનું બંધારણ ઘટાડે છે. કૃત્રિમ ખાતરમાં રાસાયણો હોવાથી તે પાણીમાં દ્રાવ્ય છે અને તે વરસાદના પાણી સાથે સહેલાઈથી ધોવાઈ જાય છે. કૃત્રિમ ખાતર ફેક્ટરીમાં બનતું હોવાથી તેમાં માનવની કલાકો અને વીજળી તથા ધનનો ઘણો બધો ઉપયોગ થાય છે અને તેને ઉપભોક્તા સુધી પહોંચાડવા માટે પરિવહનનો ઉપયોગ થાય છે, જેથી તેમાં ઈંધણનો વ્યય થાય છે. આપણે કુદરતી ખાતર ખેતરમાં છાંટીએ તો કૃત્રિમ ખાતર આપણે છાંટવું પડે નહીં અને આપણે કૃત્રિમ ખાતર મોંઘું પડતું હોવાથી આપણે કુદરતી ખાતરને છાંટવું જોઈએ અને આપણા દેશની અર્થતંત્રમાં ભારણ ઓછું કરવું જોઈએ.
2022 માં હું ઓળદરા મીરત હું ચૌહાણ દિવેશ શ્રી જગતસિંહ શાળા વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમે વિભાગ 2 અંતર્ગત કૃતિ રજૂ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે કુદરતી ઉર્જા સ્ત્રોતોના ઉપયોગ દ્વારા પર્યાવરણનો જતન. આશા રાખીએ છીએ કે અમારા દ્વારા કરવામાં આવેલ પ્રયત્ન આપણને પસંદ આવશે. આધુનિક યુગમાં મનુષ્યનું જીવન વીજળીથી ચાલતા સંસાધનોનો આદિ બની ગયું છે. થોડા દિવસ પહેલા જ ન્યૂઝપેપર અને ટીવીના માધ્યમથી જાણવા મળ્યું હતું કે કોલસાની અછતથી વીજળીનું ઉત્પાદન ઘટ્યું છે. એક સમય એવો પણ આવ્યો હતો કે પૂરા વિશ્વમાં બ્લેક આઉટ પણ સર્જાઈ શકે તેમ હતું. કોલસાના ઉપયોગથી ઉત્પન્ન થતી વીજળી ખૂબ જ ખર્ચાળ અને પર્યાવરણમાં પ્રદૂષણ ફેલાવે છે. તો આ સંદર્ભમાં લઈ અમે વિવિધ કુદરતી ઉર્જા સ્ત્રોતનો ઉપયોગ કરી વીજળી કઈ રીતે પ્રાપ્ત કરી શકાય એવો એક નાનકડો પ્રોજેક્ટ તૈયાર કરેલ છે. અમે નકામી વસ્તુઓનો ઉપયોગ કરી પાણીના ધોધ દ્વારા વિદ્યુત ઉર્જા ઉત્પાદન માટેનું નાનકડું મોડેલ બનાવેલ છે. અહીં તમે જોઈ શકો છો કે પાણીનો ધોધ પડે છે, જેનાથી ટર્બાઇન ફરે છે અને વીજળી ઉત્પન્ન થાય છે તેનો સંગ્રહ અહીં થાય છે. સૌર ઉર્જા દ્વારા વિદ્યુત ઉર્જાનું ઉત્પાદન અહીં અમે ફાર્મ હાઉસ બનાવેલ છે, જેમાં સૌર ઉર્જા દ્વારા વિદ્યુત ઉર્જાનું ઉત્પાદન થાય છે, જેમાં સૌર ઉર્જા દ્વારા ઘણા વિવિધ સંસાધનો ખેતીમાં સિંચાઈ પણ કરી શકાય છે. પવન ચક્કી દ્વારા વિદ્યુત ઉર્જાનું ઉત્પાદન. આપ સૌ જાણો છો કે પવન શક્તિ દ્વારા પણ વિદ્યુત ઉર્જા ઉત્પાદન કરી શકાય છે, જેનું આ મોડેલ છે. આશા રાખીએ છીએ કે અમારા દ્વારા કરવામાં આવેલા પ્રયોગ આપને ખૂબ જ પસંદ આવ્યો હશે. આભાર. ટેકનોલોજી અને ટોય્સ ને લઈને ઘણા બધા ઇકો ફ્રેન્ડલી ટોય્સ બનાવેલા છે, જે પર્યાવરણને એ રમકડાના ફાયદા એ છે કે જે પર્યાવરણને નુકસાન પણ નથી કરતા અને કિંમતમાં પણ સસ્તા એને આપણી આજુબાજુમાં મળી પણ જાય. અમે નારિયેળીના પાન, કેર, બાકસની સળી, ઊન, ઠું, નારિયેળીની ખાસલી, ઊન, બાકસની દિવાસલી, લાકડું, કલર કાગળ બનાવેલ છે. અહીં આ મેડાકલો નાળિયેરીના પાનમાંથી બનાવેલ છે. હા, અમે બાકસની સળી અને કેન્ડી સ્ટીકમાંથી બનાવેલ બંદૂક તૈયાર કરી છે. આ સાપ પણ અમે નાળિયેરીના પાનમાંથી બનાવેલ છે.